મહેસાણા શહેરમાં વર્ષ 2017માં પરવાનગી વગર આઝાદી કૂચ રેલી કાઢતા વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, એનસીપી નેતા રેશમા પટેલ, કનૈયાકુમાર સહિત 17 વિરુદ્ધ ફરિયાદ બાદ પોલીસે 12 સામે ચાર્જશીટ કરી હતી, જેમાં બીજા એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જે એ પરવારની કોર્ટમાં 10 આરોપી હાજર થયા હતા, જેમાં જિગ્નેશ મેવાણી, રેશમા પટેલ સહિત 10 આરોપી સામે તહોમતનામું ઘડાયું હતું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે આઝાદી કૂચ રેલી બાબતે 17 સામે ફરિયાદ થયેલી, તેમાંથી 12ના નામ ચાર્જશીટમાં છે, બાકીના નથી. આ ઉપરાંત પણ પોલીસ તપાસમાં છીંડા છે. સાથે જ તેમણે પોતે નિર્દોષ હોવાથી આગામી સમયમાં કેસમાંથી નામકમી માટે અરજી કરશે તેમ જણાવ્યું હતું. અહીં મહત્વનું છે કે ચાર્જ ફ્રેમ થયા બાદ કેસ ચલાવવા માટે 20 એપ્રિલની મુદ્દત આપી છે. રેશમા પટેલના વકીલ એમ એન મલિકે કહ્યું કે 12 આરોપી સામે પોલીસે ચાર્જશીટ કરી હતી, જેમાં 10 આરોપી સામે ચાર્જ ફ્રેમ થયો છે. ઉનાના એક વર્ષ બાદ સમગ્ર ગુજરાતના દલિત સમાજ ઉપર થઈ રહેલા અત્યાચાર અને અન્યાયની વિરુદ્ધમાં કાનૂન અને બંધારણના દાયરામાં રહી પોલીસ પરમિશન માગીને અમે આઝાદી કૂચનું પ્લાનિંગ કર્યું હતું, પણ ગાંધીનગરમાં રમાયેલા ગણિતના ભાગરૂપે અચાનક લાસ્ટ મોમેન્ટ ઉપર પરમિશન કેન્સલ કરી નાખવામાં આવી, જેથી કરીને આંદોલનકારીઓ ઉપર ગુનો દાખલ થાય. નીરવ મોદી અને મેહુલ ચોકસી સામે ટ્રાયલ નહીં ચલાવી, પણ જિગ્નેશ મેવાણી અને રેશમા પટેલ સામે ટ્રાયલ ચલાવી, કનૈયા કુમાર સાથે ચલાવી એવું કમલમે નક્કી કર્યું છે. એના ભાગરૂપે આજે એની જ્યુડિશિયરી દ્વારા રેકર્ડ પ્લી કરવામાં આવ્યું. આવનારા દિવસોમાં ચાર્જિસ ફ્રેમ થશે, પણ અમે લોકોએ પણ નક્કી કર્યું છે કે અમે સંપૂર્ણ નિર્દોષ હોવાના કારણે અને કાયદેસર પોલીસ પરમિશન માંગેલી હોવાના કારણે આગળ જતાં અમે આ કેસમાંથી અમારું નામ કમી થયા માટે ડિસ્ચાર્જની અરજી ફાઇલ કરવાના છીએ.